નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તપોવન વિદ્યાલય વડાગામ ઓનલાઈન શિક્ષણ કેન્દ્રમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે. આજે આપણે ભણીશું ટ ટપાલીનો ટ. તો જુઓ, મૂળાક્ષર ઓળખો અને લખો. તો આને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? ટ ટ ટપાલીનો ટ. આ રહ્યો ટપાલી. જે ટપાલની વહેંચણી કરે એને શું કહેવાય? ટપાલી. તો અહીં આપણે લખીશું ટ ટ ટપાલીનો ટ. તો આપણે અહીંયા સરસ અક્ષરે તમારી નોટબુકમાં લખવાનું છે. ટ ટપાલીનો ટ, ટ ટપાલીનો ટ, ટ ટપાલીનો ટ. આવી રીતના બોલી બોલી અને તમારી નોટબુકમાં શું કરવાનું છે? સરસ અક્ષરે તમારી નોટબુકમાં લખજો ટ ટપાલીનો ટ, ટ ટપાલીનો ટ, ટ ટપાલીનો ટ, ટ ટપાલીનો ટ, ટ ટપાલીનો ટ. તો આવી રીતના ટ ટપાલીનો ટ. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલું છે ટની ફરતે ગોળ કરો. જ્યાં ટ આપ્યો હોય ત્યાં આગળ શું કરવાનું છે? ગોળ. તો પહેલું આપેલું છે ર ટ અણ. તો અહીંયા ર પછી શું છે? ટ. તો આપણે શું કરીશું? આની ઉપર ગોળ કરીશું. પછી બીજું આપેલું છે નટ ખટ. તો બે વાર ટ આપેલો છે, ન અને ટ. તો ટ ઉપર ગોળ કરવાનું છે, ખટ. તો પછી ગોળ. એવી રીતના અહીં આપેલું છે બટન. તો ટ ઉપર શું આવશે? ગોળ. પછી ટમેટું. તો ટ આપેલું છે, એના ઉપર શું આવશે? ગોળ. તો ટ ઉપર આપણે ગોળ કરીશું. એવી રીતના અહીં આપેલું છે ટગર. તો ટ ઉપર ગોળ. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલું છે સરખા મૂળાક્ષર જોડો. તો ખ ખળનો ખ, ચ ચકલીનો ચ, જ જમરૂખનો જ અને ટ ટપાલીનો ટ. તો આમાં મૂળાક્ષરો શું કરવાના છે? એના જેવા સામે ચ ચકલીનો ચ, ટ ટપાલીનો ટ, ખ ખળનો ખ અને જ જમરૂખનો જ આપેલો છે. તો આના જેવો જે મૂળાક્ષર હોય એ સામેની સાઈડે આપેલું હોય એમાં શું કરવાનું છે? જોડવાનું છે. ચલો, પહેલું શું આપેલો છે? ખ ખળનો ખ. તો અહીંયા ચમ ચ ટ અને ખ. તો ખની સાથે આપણે શું કરીશું? જોડીશું. હવે ચ ચ ચકલીનો ચ. તો પહેલો છે ચ ચકલીનો ચ. પછી જ જમરૂખનો જ. તો આ રહ્યો જ જમરૂખનો જ. પછી ટ ટ ટપાલીનો ટ. તો આવી રીતના આપણે જોડવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે આવી સ્વાધ્યાય પોથી કાઢવાની છે. એમાં ગુજરાતી નવનીત ગુજરાતી વર્ણ પરિચય કાઢો અને એમાં ટ ટપાલીનો ટ પાના નંબર 26 અને 27 પુરાવવાનું છે. એટલે આજે પછી સ્વાધ્યાય પોથી પણ કાઢો. ટ ટપાલીનો ટ. જો અહીંયા તો આપણે નોટબુકમાં આગળ જોયું ટ ટપાલીનો ટ. તો આ કોણ શું કહેવાય? ટપાલી. તો આપણે અહીંયા ડોટ ડોટ કરેલા છે એ પૂર્ણ કરીશું. આમ કરીશું એટલે શું બનશે? ટ ટપાલીનો ટ. પછી અહીં આપેલું છે ટ ટમેટું. ટમેટું એટલે ટામેટું. ટમેટુંનો ટ. પછી અહીંયા ટની નીચે લીટી દોરો. જ્યાં ટ આપ્યો હોય તેની નીચે શું દોરવાનું છે? લીટી. તો બ ટ ન. તો અહીંયા ટ આપ્યો છે તેના નીચે લીટી દોરીશું. પછી ટ ગર. તો ટની નીચે લીટી. હવે અહીંયા ડોટ ડોટ આપેલા છે, આપણે શું કરીશું? પૂરવાના છે. ટ ટમાટરનો ટ, ટ ટપાલીનો ટ. આવી રીતના બોલી બોલી અને સ્વાધ્યાય પોથી પણ પૂરવાની છે. ટ ટપાલીનો ટ, ટ ટપાલીનો ટ, ટ ટપાલીનો ટ, ટ ટપાલીનો ટ. આવી રીતના પૂરવાનું છે. ટ ટપાલીનો ટ, ટ ટપાલીનો ટ. આવી રીતના બોલતું જવાનું અને સ્વાધ્યાય પોથીમાં પૂરતું જવાનું છે. હવે ટ લખ્યા એટલે અહીંયા શું આવશે? પૂર્ણ કરવાના છે. અહીંયા ડોટ ડોટ એટલે
ટપકા કરેલા છે એ પૂર્ણ કરવાના છે, એટલે ટપકા પૂર્ણ કરીશું એટલે શું બનશે? ટ. શું બનશે વિદ્યાર્થી મિત્રો? ટ. ટ ટપાલીનો ટ એ થાય, અને ટ ટમેટુંનો ટ પણ થાય. જગ્યા આપેલું છે હરોળમાં જુદા મૂળાક્ષર ઉપર ચોકડી કરો, એટલે અહીંયા જુઓ ટ ટ ગ અને ટ અને ટ, તો શું અક્ષર જુદો પડ્યો? તો ગ. તો ગ ગણપતિનો ગ છે એ અલગ છે, એટલે એના ઉપર આવશે ચોકડી. હવે અહીંયા આપેલું છે બોલો અને લખો, અહીંયા શું આપેલું છે? ટ ટ ટબનો ટ. પછી અહીંયા આપેલું છે ટની ફરતે ગોળ કરો, તો ર ટણ. તો ટની ઉપર શું કરવાનું છે? ગોળ કરવાનું છે. પછી નટ ખટ, તો નટ ખ ટ. પછી આપણે અહીંયા શું કરીશું? ટ આપેલો છે એ પૂર્ણ કરવાનું છે. ટ ટબનો પણ ટ થાય વિદ્યાર્થી મિત્રો, શું થાય? ટ ટબનો ટ પણ થશે. ટ ટપાલીનો ટ, ટ ટપાલીનો ટ. પછી ટ ટમેટુંનો ટ, ટ ટમેટુંનો ટ. પછી ટ ટબનો પણ ટ થાય, એટલે ટ ટબનો ટ, ટ ટબનો ટ. તો આવી રીતના ટ પૂરો કરવાનો છે. પછી અહીં આપેલું છે ટને ટથી શરૂ થતા ચિત્રો સાથે જોડો. તો પહેલું શું આપેલું છે? ટેબલ, એટલે ટ આવે વિદ્યાર્થી મિત્રો, તો આપણે એ જોડીશું. પછી નળ, પછી ટાઈ, તો આપણે જોડીશું. ટ આવ્યું એટલા માટે. પછી ટમેટું, તો ટને આપણે શું કરીશું? જોડીશું. પછી બતક, ટુવાલ, તો શું કરવાનું છે? જોડવાનું છે. ને દડો, તો આવી રીતના જોડીશું. પછી અહીં આપેલું છે ટ ઓળખી ગોળ કરો, તો ક ટ અને ડ, તો આપણે શેના ઉપર ગોળ કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? ટ ઉપર, તો આપણે ટ ઉપર ગોળ કરીશું. પછી ઢ ત અને ટ, તો ટ ઉપર પણ ગોળ. પછી ડ ઢ અને ટ, તો ટ ઉપર પણ ગોળ. એવી રીતના ટ ઠ અણ, તો ટ ઉપર શું આવશે વિદ્યાર્થી મિત્રો? ગોળ આવશે. પછી ડ ટ ડ, તો ટ ઉપર ગોળ. હવે ઢ ઠ અને ટ, તો ટ ઉપર ગોળ. તો આવી રીતના તમારી નોટબુકમાં પણ લખવાનું છે અને સ્વાધ્યાય પોથી પણ પૂરવાની છે. હવે સરસ મજાનું બાળગીત સાંભળીએ. થેન્ક યુ.